બારમી સપ્ટેમ્બરથી બ્રહ્માંડનો અતિ મહત્વનો ગ્રહ ગુરુ તુલા રાશિમાં સ્થાન પરિવર્તન કરશે. કેવી થશે અસર અલગ અલગ રાશિના જાતકો પર, કેવી થશે અસર દેશના શેરબજાર તેમજ અર્થતંત્ર પર, મેળવો સચોટ માર્ગદર્શન જ્યોતિષ ગુરુ ડોક્ટર પંકજ નાગર પાસેથી અને નિહાળો કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાન. નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં. જિંદગીમાં વ્યવહારની વાત કરીએ તો આપણે પડોશમાં, પરિવારમાં, સમાજમાં અસંખ્ય લોકો સાથેના સંબંધોમાં ક્યારેક આપણે નાણાકીય ફાયદો નથી મેળવી શકતા, છતાં આ દરેક લોકો પાસેથી આપણે ઘણું બધું મેળવી લઈએ છીએ. તેવી જ રીતે જીટીપીએલના અમારા જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમમાં અને જ્યોતિષ ગુરુ ડૉક્ટર પંકજભાઈ નાગર પાસેથી આપણે સટીક વિચારો, માર્ગદર્શન અને યોગ્ય દિશા દ્વારા આપણે દિલથી, અંદરથી આપણને ઘણા બધા અમીર બનાવે છે. તો આપનો પણ ખૂબ ખૂબ આભાર અને પંકજભાઈ આપનો પણ ખૂબ ખૂબ આભાર. આ પ્રોગ્રામમાં સ્વાગત છે. નમસ્કાર અશોકભાઈ અને નમસ્કાર જીટીપીએલના મારા વહાલા દર્શક મિત્રો. લેટેસ્ટ મૂવ ટુ જીટીપીએલ મંત્ર. હવે જુઓ, પૈસા વાપરવા હોય ને તો કમાતા શીખવું પડે. કોઈ પણ વસ્તુ ઉડાડવી હોય ને તો ઉડતા શીખવું પડે. આ એનો સીધો સરળ નિયમ છે. એક વાર્તા કહું તમને. એક શેઠના ત્યાં કેટલીય માનતાઓ પછી, વર્ષો પછી એક દીકરાનું અવતરણ થાય છે, એટલે કે જન્મ થાય છે. શેઠ એને ખૂબ જ લાડકોડની અંદર ઉછેરે છે, મોટો કરે છે, કોઈ પણ કમી એના દીકરા માટે રાખતા નથી. હવે થાય જેવું કે આ વધુ પડતા લાડકોડના કારણે, પ્રેમ અને વાત્સલ્યના કારણે પેલો દીકરો ખૂબ જ જિદ્દી અને ઉડાઉ થઈ જાય છે. કારણ વગર રોજ ખર્ચા કર્યા જ કરે, કર્યા જ કરે, કર્યા જ કરે, ના જોઈતી વસ્તુ ઘરમાં લઈ દે. કારણ ઉડાવ સ્વભાવ કોને કહેવાય. હવે શેઠ છે ને, આ એમના દીકરાથી કંટાળે છે, એટલે એમને મનમાં વિચાર આવે છે કે જો આ પ્રકારની જ પ્રોસેસ ચાલુ રહી તો આ મારો દીકરો મારો બાપ થઈ જશે અને પછી એને પાછો વાળવો, એટલે કે બાપમાંથી દીકરો બનાવવામાં ખૂબ જ તકલીફ પડશે. એટલે પછી શું કહે, એક વખત દીકરો બાપ પાસે પૈસો માગવા આવે છે. એટલે શેઠ કહે છે કે ભાઈ પૈસા નહીં મળે, જાતે વધારે નહીં પણ એક રૂપિયો કમાઈને તું મને બતાવ. દીકરો કે એમાં શું મોટું કામ કરવાનું, આજે રૂપિયો લઈને તમારી સમક્ષ હાજર થઈ જઉં છું, પછી તો મારી ઈચ્છાઓ સંતોષશો અને મને પૈસા આપશો ને. બાપ કહે બરાબર છે, ઓકે તો પૈસો એક રૂપિયો કમાઈને લાવી દોસ્ત, તો આપણે આગળ વાત કરીએ. એટલે સાંજ પડે છે, એટલે છોકરો બાપ પાસે જાય છે અને કહે છે લો આ રૂપિયો કમાઈને લાવ્યો. એટલે શેઠ એના દીકરાને પૂછે છે કે આ રૂપિયો લાવ્યો ક્યાંથી, એટલે કે મમ્મીએ મને આપ્યો. એટલે કે ના ચાલે, આ દોસ્ત સંચય, તારે તારો પૈસો કમાઈને લાવવાનો છે તો જ આપણી શરત પૂરી, બાકી અહીંયા આપણે કોન્ટ્રાક્ટ રદ, તને પૈસા નહીં મળે. દીકરો કે કંઈ વાંધો નહીં યાર, કાલે ક્યાં બીજો દિવસ ઉગે છે. સાંજ પડે એટલે દીકરો વળી પાછો રૂપિયો લઈએ અને શેઠ પાસે જાય છે, એટલે કે પપ્પા પાસે જાય છે. તો શેઠ પૂછે છે કે ક્યાંથી લાવ્યો રૂપિયો, એટલે કે મારા મિત્રએ આપ્યો. એટલે કે ના ચાલે, આ ક્યાં તારી કમાણી થઈ, તારી મહેનતનો પૈસો રૂપિયો તું મને બતાવ તો જ આપણો કોન્ટ્રાક્ટ આગળ ચાલે, બાકી કેન્સલ. છોકરો વિચારવું પડે છે કે આ તારું અઘરું કામ છે. ત્રીજો દિવસ વળી પાછો સાંજ પડે છે, દીકરો હાજર થઈ જાય. અને ખરેખર દર્શક મિત્રો, સાચા અર્થમાં એ દિવસે આ શેઠનો દીકરો બહાર કંઈક નાની સરખી મહેનત કરી અને રૂપિયો ખરેખર સાચા અર્થમાં કમાઈને લાવે છે અને એના પપ્પાના હાથમાં મૂકે છે કે પપ્પા લો આ રૂપિયો મારી કમાણીનો, નહીં મિત્રનો, નહીં મમ્મીનો, કોઈનો નહીં, આ મારી કમાણીનો પ્યોર રૂપિયો. એટલે શેઠ શું કરે ખબર છે, રૂપિયો હાથમાં લઈને બારીને બહાર ફેંકી દે.
બારીની બહાર એ રૂપિયાનો ઘા કરી દે છે, ફેંકી દે છે. તો દીકરો તો ધુઆ પુઆ થઈ જાય છે એકદમ. કહે છે કે પપ્પા આ તમે શું કરી રહ્યા છો યાર, મારી કમાણીનો આ પૈસો છે અને તમે બારીની બહાર ફેંકી દીધો. ત્યારે બાપ એના ખભા પર પ્રેમપૂર્વક હાથ મૂકી વાત્સલ્યથી સમજાવે છે કે દીકરા, તારી કમાણીનો એક રૂપિયો મેં બારીની બહાર ફેંક્યો તો તને કેટલું દુઃખ થયું. અને યાર, તું તો જન્મ્યો ત્યારથી જ મારી કમાણીને વેડફે છે અને બારીની બહાર નાખતો જ જાય છે. તું કેટલો ઉડાવું છે તું વિચાર કર. પૈસા ક્યાંથી આવે તને ખબર નથી પડતી. આ તારો એક રૂપિયો મેં બારીની બહાર ફેંક્યો ત્યારે તને ખબર પડી કે આ રૂપિયાની કિંમત શું છે, જાત મહેનતની કિંમત શું છે, સોમાનની શું કિંમત છે. સો ટ્રાય ટુ બી અ ગુડ બોય આજથી. હવે બધા મારા પૈસા વાપરવાનું બંધ કર, જાત મહેનતથી કમાય અને સોમાન વર પ્રમાણિકતાથી જીવ, તો એ જ જીવન કહેવાશે. હું દર્શક મિત્રો કહું છું કે પારકા પૈસા ઉડાવવામાં તો ખૂબ મજા આવે છે, પરંતુ સોમાન ભેર જાત મહેનતથી કમાણી કરી અને જો જીવન જીવવાની વાત આવે તો ખૂબ જ અઘરું કઠિન છે. પણ સાથે સાથે એ જીવનની અંદર કોઈ બાપના આશીર્વાદ છે, ઈશ્વરની કૃપા છે, ઈશ્વરના આશીર્વાદ છે, સમાજ તરફથી માન સ્વમાન મળે છે અને તમે તમારી એક ઉમદા પ્રમાણિક જિંદગી જીવી શકો છો, જ્યાં માત્ર ને માત્ર તમારું જીવન છે, તમારો પૈસો છે, તમારું સ્વમાન છે અને જિંદગીનો સાચો અર્થ છે. તો અશોકભાઈ, દર્શક મિત્રને મારો એ સંદેશ છે કે કોઈના પૈસા ઉડાવતા પહેલાં, વાપરતા પહેલાં જાત મહેનત સ્વમાનથી કમાતા પણ શીખવું જોઈએ. બિલકુલ પંકજભાઈ, GTPL મંત્ર દ્વારા તમે જે દર્શક મિત્રોને જીવનમાં ઉતારી લેવા જેવી એક દિશાસૂચક વાત કરી, ખૂબ જ સરસ વાત કરી. પંકજભાઈ, હવે આપણે એપિસોડમાં આગળ વાત કરીએ તો ચાલુ માસમાં એટલે કે સપ્ટેમ્બરમાં 12 તારીખથી જે બ્રહ્માંડનો ગ્રહ ગુરુ આપણે એની વાત કરીએ તો એ કન્યા રાશિમાંથી તુલા રાશિમાં પ્રવેશ કરશે. આ પરિવર્તન, આ ફેરફાર આપની દૃષ્ટિએ કેટલું અગત્યનું છે અથવા તો મહત્વનું છે? સર, પ્રથમ તો ગુરુની વાત નીકળી છે તો ગુરુ દેવતા ભ્યો નમઃ. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ. હવે આ જે શ્લોક છે તો એનો સીધો સંકેત એવો છે કે ગુરુ એ જ ત્રિદેવ છે, બ્રહ્મા વિષ્ણુ મહેશનું એક સાક્ષાત સ્વરૂપ છે, એનું નામ જ ગુરુ. દેવોના પણ ગુરુ હતા. હવે ગુરુ શબ્દ એ સ્વયં સિદ્ધ શબ્દ છે, અતિ પવિત્ર શબ્દ છે. ગુરુ એટલે સફળતાનું આસમાન અને સફળતા તરફ આગળ વધવાનો અવકાશ, એનું નામ ગુરુ. જો ગુરુ ના હોય તો ગુરુ વિના જ્ઞાન નહીં. એટલે જીવનની અંદર દરેક વ્યક્તિને એક સાચો ગુરુ હોવો જરૂરી છે. એને આપણે કોઈ ટીચર કહે છે, કોઈ એને જે કહી શકાય કે મેન્ટર કહે છે, કોઈ એને ગાઈડ કહે છે, કોઈ એને ફિલોસોફર કહે છે, કોઈ એને ઈશ્વર કહે છે, કોઈ એને શિક્ષક કહે છે. ગુરુનું સ્વરૂપ અલગ અલગ છે, પણ એક વાત નક્કી છે કે જો તમારા જીવનમાં હોય ગુરુ તો સફળતા શરૂ. આ એક સીધી વાત છે. તો આવો આ ગુરુ કે જે બ્રહ્માંડની અંદર સૌથી મોટો કદની અંદર ગ્રહ છે, અતિ પવિત્ર છે, શિક્ષણ સંસ્કાર સંસ્કૃતિનો આ પર્યાય છે, તો આ ગુરુ હવે 12 સપ્ટેમ્બર આ જ દિવસે એ કન્યા રાશિમાંથી તુલા રાશિમાં પોતાનું ભ્રમણ શરૂ કરશે. કન્યા રાશિ એ દર્શક મિત્રો બુધની રાશિ હતી, જ્યારે તુલા રાશિ છે એ શુક્રની રાશિ છે. આ બંને રાશિની અંદર અશોકભાઈ કેવો ભેદ છે તમને સમજાવું કે બુધની રાશિમાં જ્યારે ગુરુ હોય ત્યારે એમાં એક બુદ્ધિ તત્વની વાત હોય,
જ્યારે શુક્રની રાશિમાં ગુરુ આવે ત્યારે એક વિરોધાભાસ ઊભો થાય છે, ગુણધર્મનો વિરોધાભાસ, લક્ષણોનો વિરોધાભાસ. એ કઈ રીતે તમને સમજાવું કે ગુરુ છે એ બ્રાહ્મણ ગ્રહ છે, જ્યારે શુક્રનો સીધો સંપર્ક નર્તકી સાથેનો, વેશ્યા સાથેનો છે. આ હું નથી કહેતો પણ શાસ્ત્રની વાત કરું છું. ગુરુ એ અતિ પવિત્ર છે, સંસ્કારી છે. જ્યારે શુક્રના દેવ છે શુક્રાચાર્ય છે, જેમની એક આંખ બંધ છે, તો એમના જે મૂળ ગુણધર્મ છે એ અયાશી ગુણધર્મ છે શુક્રાચાર્યના. શુક્ર એટલે સીધો સેક્સ સાથે સંકળાયેલો ગ્રહ છે, જ્યારે ગુરુ છે એ સંસ્કાર સાથે, મર્યાદા, માન મર્યાદા એની સાથે સંકળાયેલો આ ગ્રહ છે. ગુરુને સીધો જ્ઞાન સાથે સંબંધ છે, જ્યારે શુક્રને સીધો જ ભૌતિકવાદ સાથે સંબંધ છે. તો આ બંને એક વિરોધાભાસ ઊભો થાય છે. એક અતિ વિદ્વાન છે અને જે બીજો છે એને માત્ર ને માત્ર અયાશી અને ભૌતિકવાદની અંદર જ રસ છે. એટલે વિદ્વતાને અને ભૌતિકવાદને, અયાશીને કોઈ સંબંધ નાહવા નીચોવાનો હોતો નથી. આથી જ્યારે ગુરુ હવે 12 સપ્ટેમ્બરે તુલા રાશિની અંદર આવશે, ત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો એના શત્રુની રાશિ સમાન ગણી શકાય. કારણ કે ગુરુ શુક્રને બિલકુલ પસંદ કરતો નથી. કારણ ગુરુ છે ને જ્ઞાન અને પ્રતિષ્ઠાનો સંગ્રહ કરવાવાળો ગ્રહ છે. જ્યારે શુક્ર છે આ પ્રતિષ્ઠાને અને આ જ્ઞાનને, એનો છેદ ઉડાડવાવાળો, એને નુકસાન કરવાવાળો ગ્રહ છે. તો અશોકભાઈ, આ ગુરુ હવે 12 સપ્ટેમ્બરે બુધની કન્યા રાશિમાંથી શુક્રની તુલા રાશિની અંદર પ્રવેશ કરશે, એટલે એક સામાન્ય ઘટના તો બનશે જ કે પેલી અને થોડીક સાનુકૂળ રાશિ હતી, કારણ કે ત્યાં બુદ્ધિતત્વની વાત હતી. હવે થોડીક પ્રતિકૂળ રાશિ અને પ્રતિકૂળ ભ્રમણ ગુરુ માટે ઊભું થશે અને ફાવટ નહીં આવે. કારણ શું છે કે હવે જે રાશિમાં જશે તુલા રાશિમાં, ત્યાં ભૌતિકવાદ અને એના સંસ્કારથી વિરુદ્ધ કેટલીક ઘટનાઓ, વાતો અને વાતાવરણ હશે કે જેમાં ગુરુ શું કરશે તુલા રાશિની અંદર, એની હવે આપ આજ્ઞા કરો તો સવિસ્તરપૂર્વક ચર્ચા કરીએ. પંકજભાઈ, જે પ્રમાણે તમે કહ્યું કે ગુરુ એ બહુ જ પ્રતિષ્ઠિત, શ્રેષ્ઠ અને શુભ અસરો કરવા માટેનો ગ્રહ, આપણે જાણીએ છીએ કે એની અસરો સારી હોય છે. આ સ્થાન પરિવર્તનથી આપણે પહેલાં દેશની વાત કરીએ તો અર્થતંત્ર અને ખાસ કરીને શેરબજાર ઉપર, માનવજાત ઉપર કેવી અસરો થશે? હવે સૌપ્રથમ વાત કરું તો આ તુલા રાશિનું જે ગુરુ છે એનું જે ભ્રમણ છે એ મારો જ્યોતિષિક ઇતિહાસ એવું કહે છે કે આ તુલા રાશિના ગુરુનું ભ્રમણ 1982-83 દરમિયાન પણ હતું, 1993-94 દરમિયાન પણ હતું જ. તો આ ગાળાની અંદર તમે આર્થિક અર્થતંત્રની વાત કરી અને ખાસ કરીને શેરબજારની વાત કરું તો શેરબજારનું કોઈ મોટું નુકસાન નહોતું થયું અને સારું હતું. બલકે 91-92 હર્ષદ મહેતાના કારણે જે અચાનક જ મંદી અને શેરબજારની અંદર કેટલીક તકલીફો અને સંકટો આવેલા, એમાંથી હવે શેરબજાર ક્યાંક બહાર આવશે એવું 82-83-94ના આધારે, એના સંદર્ભના આધારે હું કહી શકું છું. હવે અહીંયા તકલીફની તો કોઈ વાત નથી, અર્થતંત્રને કોઈ આ ગુરુ દરમિયાન નુકસાન નથી. હવે કોઈ એવા નોટબંધીની વાતો આવવાની નથી કે કોઈ વેપારીઓ ઉપર GST, કે જે લોકો ખરેખર એને સમજે છે કે આ નોટબંધી અને GST કંઈક તકલીફ ઊભી થઈ છે. પણ એકચ્યુઅલી આઈ મસ્ટ ટેલ ઓલ ઓફ યુ કે આ મોદી સાહેબનું એક અતિ જેને કે પ્રશંસનીય પગલું કહી શકાય, કે જેના કારણે આવનારા ભવિષ્યની અંદર એના લાભ જણાવવાના જ છે. મે બી કે આ તુલાના ગુરુની અંદર જ એ જે બે પગલાં લીધા છે એના ભાગરૂપે, અગર તો એના એક્શન રૂપે કંઈક તમને સારા સમાચાર તુલાના ગુરુમાં
એટલે કે 2017 સપ્ટેમ્બરથી લઈને 2018 ઓક્ટોબર સુધી તમને કંઈક સારી વાતો જાણવા મળશે. અર્થતંત્રમાં સારા અને ધરખમ સુધારા થશે, દેશનું અર્થતંત્ર ખૂબ જ પ્રગતિશીલ બનશે અને તુલાના ગુરુની અંદર જે બાહ્ય દેશો સાથેનો વેપાર ધંધો છે ખીલી ઉઠશે એવું અંગતપણે માનું છું. પંકજભાઈ, જે તુલાના ગુરુની જે સ્થાન પરિવર્તનની વાત કરી તો એમાં તમે દેશની જે અર્થતંત્ર અને શેરબજારની વાત કરી કે એની માટે શુભ સંકેતો છે અને સારા પરિણામો આપશે. આ સિવાય આપણે વધુ ચર્ચા કરીએ તો અલગ અલગ રાશિના જાતકો માટે કે બીજી કોઈ વિશેષ વાત ગુરુની, તો ગુરુના આ સ્થાન પરિવર્તનની આપણે વિશેષ શું વાત તમે એમાં પ્રકાશ પાડશો? ખાસ કરીને તો વાત કરું તો આપણે રાશિ પરિવર્તનની વાત બહુ લાંબી છે, એટલે નેક્સ્ટ એપિસોડમાં કરી શકીશું તો વધારે સારું રહેશે. કારણ કે સમય મર્યાદાના કારણે 12 રાશિનું અર્થઘટન કરવું અને આપણા દર્શક મિત્રો સમક્ષ એને રજૂ કરવું, ઇટ્સ આઈ મીન ટુ સે વેરી ટફ. તો એના માટે આપણી પાસે વી મસ્ટ હેવ એમ્પલ ટાઈમ ટુ ડિસ્કસ અબાઉટ ઓલ જોડિયાક્સ. તો અશોકભાઈ, આપણે આગળ વધીએ તો જેમ મેં અર્થતંત્રની વાત કરી, શેરબજાર પર સારી અસર આવશે અને મને કંઈ ડાઉટ જેવું લાગતું નથી. પણ એક ડાઉટ મને ક્યાંક ક્યાંક જાય છે કે મેં કર્કના રાહુની અગાઉના એપિસોડમાં વાત કરેલી, તો પુનરાવર્તન મારા પ્રિડિક્શન્સનું પુનરાવર્તન કરું છું કે ક્યાંક ક્યાંક કર્કના રાહુ મને યુદ્ધના ભણકારા દેખાય છે 2018 એના માટે ક્યાંક ક્યાંક દેખાય છે. તો બની શકે કે આ તુલાનો જે ગુરુ છે અને કર્કનો રાહુ છે બંને કેન્દ્રમાં આવશે એટલે યુદ્ધ થશે એવું તો મને જણાય જ છે. તો એના કારણે ક્યાંક 3-4 મહિના સામાન્ય તકલીફને બાદ કરતાં અર્થતંત્ર અતિ સુધારા પર રહેશે, પ્રગતિશીલ રહેશે, એમાં મને લેશ માત્ર શંકા નથી. પ્રકૃતિની જો આપણે વાત કરીએ તો પ્રકૃતિમાં અશોકભાઈ મને એવું લાગે છે કે તુલા રાશિ જે છે એ વાયુ તત્વની રાશિ છે અને ગુરુ છે એ એક્સપાન્શનનો ગ્રહ છે. આથી આવનારા સમયની અંદર તુલાના ગુરુ દરમિયાન ક્યાંક ક્યાંક વાવાઝોડા, જેને આપણે સાયક્લોન કહીશું, ટાઇકુન કહીશું, એવા કોઈ પ્રસંગો આંધીના મોટા પાયે બની શકે છે. સુનામી જેવા બનાવો પણ વાયુ પ્રધાન વ્યક્તિત્વના કારણે બની શકે છે એવું હું અંગતપણે માનું છું. પ્રકૃતિમાં કંઈક એવી ઘટનાઓ બનશે કે જે ક્યાંક ક્યાંક આપણને એવું લાગશે કે આ ગુરુના કારણે, અને અતિવર્ષાના યોગ પણ આવતી સાલ છે જેવું મને લાગે છે. પરંતુ આવું પૂર આવવું કે મુશ્કેલીઓ ઊભી થવી એવું બધું અતિવૃષ્ટિ સંદર્ભ બરાબર છે, પરંતુ આ જે પૂરનો સંદર્ભ છે એના સંદર્ભમાં વાત નથી કરતો. સારો વરસાદ થશે, અતિવરસાદ થશે, માફક આવશે એ પ્રકારનો વરસાદ થશે, જેને કહેવાય ખેતી અને કુદરત સ્માઇલ કરશે એ પ્રકારનો વરસાદ આવનારા સમયની અંદર હશે. આથી પ્રકૃતિમાં પણ કોઈ મોટું એવું નકારાત્મક પ્રિડિક્શન કે વિધાન કરવા જેવી આ શોની અંદર વાત નથી, પરંતુ તુલાનો ગુરુ સારું રહેશે એકંદરે પ્રકૃતિ માટે એવું અશોકભાઈ હું માનું છું. બિલકુલ પંકજભાઈ, તમે જે ગુરુના જે સ્થાન પરિવર્તનની જે વાત હતી એમાં ઘણી બધી જે શેરબજાર અને અર્થતંત્ર વિશે જે અને દેશની જે આગામી સમયમાં જે જે ઘટનાઓ થશે એની માટે ખૂબ સારી વાત કરી. પંકજભાઈ, સમય જે આપણી જોડે, થોડો દર્શક મિત્રોના કેટલાક સવાલ લઈ લઈએ. શ્યોર પંકજભાઈ, આજના જે સવાલો છે એમાં પહેલો સવાલ આપણે લઈએ છીએ. એક અમદાવાદથી કુંતલ પ્રજાપતિ છે, એમને વિદેશ સ્થાયી થવાની એમની ઈચ્છા છે અને ઘણા સમયથી એ પ્રયત્ન પણ કરે છે. તો વિદેશ સ્થાયી થઈ શકાય કે નહીં એની માટે એક પ્રશ્ન છે એમને. એમની જન્મ તારીખ છે 18/10/92, બપોરે 3:55 કલાકે અમદાવાદ ખાતે. કુંતલભાઈ, તમારી કુંડળીનું અવલોકન અને મારું જ્ઞાન આ બંનેનો સમન્વય મને એવો નિર્દેશ આપે છે કે જે ગોરી કન્ટ્રી છે, બ્લોન્ડ કન્ટ્રી જેને આપણે કહીશું, લાઈક અમેરિકા છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, રશિયા, જર્મની, ઇંગ્લેન્ડ, આ તમામે તમામ કન્ટ્રીની અંદર તમે નહીં જઈ શકો એવું મારું મંતવ્ય અને આગાહી છે. કારણ કે શનિ વ્યયસ્થાનની અંદર મકર રાશિની અંદર ખૂબ જ બળવાન બનીને બેઠો છે, એટલે એનો સીધો નિર્દેશ અને સંકેત એવો છે કે જો તમે કુવૈત છે, અબુધાબી છે,
દુબઈ છે, હોંગકોંગ સાઈડ છે, આ બધું જે યવન કન્ટ્રીઝ આપણે કહેવામાં આવે છે શાસ્ત્રોક્ત દ્રષ્ટિએ, એની અંદર તમે પ્રયત્ન કરશો તો હું એવું માનું છું કે તમને સફળતા વધારે મળશે. નો ડાઉટ તમારી કુંડળીમાં ચંદ્ર મંગળની યુતિ છે, જેને હું મારી ભાષામાં લક્ષ્મી યોગ કહીશ. સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ છે, પણ સૂર્ય તમારી કુંડળીમાં ખૂબ જ નિર્બળ અને નબળો છે, અને સાથે સાથે એ મૃત્યુસ્થાનના માલિક બુધ સાથે બેઠો છે. એટલે તમારા ભાગ્યોદયની અંદર શું ક્યાંય ને ક્યાંય વિઘ્નો વિલંબ તકલીફો લાગતી જશે એવું હું માનું છું. અને મિથુન રાશિનો ચંદ્ર હોય તમે લાગણીશીલ લાગણી પ્રધાન વ્યક્તિત્વના જાતક છો, એટલે આ કુંડળીમાં ખાસ એ ધ્યાન રાખવાની જરૂર છે કે જ્યારે ભાગ્યસ્થાન નિર્બળ બને અને લગ્નેશ જ્યારે બારમા સ્થાનની અંદર હોય ત્યારે કંઈ ને કંઈ તકલીફો જાતકને આવતી હોય છે. તો તમારે કંઈ નહીં તો હું માનું ત્યાં સુધી સૂર્યના આદિત્ય સહસ્ત્ર નામ છે, સૂર્યના પાઠ કરવા જોઈએ, સૂર્યની જળ ચડાવીને પૂજા કરવાથી તમને લાભ થશે અને તમારા મેં જણાવેલા દેશોમાં તમારી પ્રગતિના દ્વાર, ઉન્નતિના દ્વાર, ભાગ્યના દ્વાર ખુલી શકશે. હિંમતનગરથી સંજય દેસાઈ છે, એમનો સીધો સવાલ છે નાનો કે મને સરકારી નોકરીના યોગ ક્યારે છે એ પોતે ઘણા પ્રયત્ન કરી રહ્યા છે. એમની જન્મ તારીખ છે 22/8/94 સવારે 9:35 હિંમતનગર. સંજય દેસાઈ તમારી કુંડળીની અંદર છઠ્ઠા સ્થાનની અંદર 20 યોગ ચંદ્ર શનિનો આવેલો છે. શનિ સૂર્યની પ્રતિયુતિ છે, પરંતુ એક ખાસિયત એ છે કે શનિ બળવાન છે, સૂર્ય પણ બળવાન છે. આથી 36 વર્ષની ઉંમર પછી તમારી લાઈફની અંદર બહુ મોટા પાયે પ્રગતિ થશે, ગોલ્ડન ટાઈમ તમારો આવશે. ત્યાં સુધી સંઘર્ષ આ કુંડળીમાં દેખાય છે. રાહુ ગુરુની યુતિ ધનસ્થાનની અંદર છે, છતાં આમ તમને કહીશ કે ખૂબ જ પ્રયત્ન કરવાથી સરકારી નોકરીનો યોગ આ કુંડળીની અંદર મને જણાય છે. કારણ કે છઠ્ઠા સ્થાનની અંદર શનિનું હોવું, બળવાન શનિનું હોવું અને સૂર્ય બળવાન હોવ, આ તમામ લક્ષણો સરકારી નોકરી માટેના છે. 2018ની અંદર પ્રયત્ન કરવાથી 2019 જૂન પહેલાં તમને સરકારી નોકરી કોઈપણ ઉપાય વગર મળી જશે એવું આ સ્ટુડિયોમાંથી મારું તમારા માટે કથન છે. પંકજભાઈ, એક છેલ્લો સવાલ છે આપણે, એક અમદાવાદથી જયભાઈ છે, એમનો સવાલ છે કે ઘણા સમયથી કેરિયરમાં જે જોબ છે એમાં ઘણા સમયથી એક જ નેટવર્કમાં એમને ઘણો બધો ભોગ આપેલો છે, પણ એમને જે ઈચ્છિત પરિણામ જે મળવું જોઈએ, જે રિવોર્ડ મળવો જોઈએ, જે એક સ્થાન મળવું જોઈએ અને પ્રગતિ થવી જોઈએ જે પ્રમાણે એ નથી થતી, તો એની માટે મારે શું કરવું જોઈએ? એમની જન્મ તારીખ છે 20/8/69 સવારે 5:30 બરેલીના યુપીમાં એમનો જન્મ થયો છે. જયભાઈ, તમારી કુંડળીમાં સૂર્ય અતિ બળવાન છે, સિંહ રાશિમાં 4 ડિગ્રીનો, નવમાંશમાં પણ શ્રેષ્ઠ પરિણામ આ સૂર્ય બતાવે છે. ડરવા ગભરાવાની બિલકુલ જરૂર નથી, અત્યારે સમય એટલો બધો ખરાબ નથી ચાલી રહ્યો, પરંતુ આપને એક ઉપાય બતાવું છું, આપે ચાલુ કરવાની જરૂર છે. દર શનિવારે વધતા ક્રમની અંદર હનુમાનજીના ડાબા પગ આગળ 51 શનિવાર સુધી સળંગ લીંબુ મૂકવા પડશે. પહેલા શનિવારે 1 લીંબુ મૂકવાનું, બીજા શનિવારે 2, ત્રીજા શનિવારે 3, એમ દરેક શનિવારે 1-1 લીંબુ વધારતા વધારતા 51 શનિવાર સુધી આપણે જવાનું છે. છેલ્લા 51માં શનિવારે પ્લાસ્ટિકની બેગમાં કે થેલીમાં 51 લીંબુ લઈને જવું પડશે. પરંતુ મારી તમને આ સ્ટુડિયોમાંથી અશોકભાઈની સાથે કેમેરામેન સાથે ગેરંટી વોરંટી ચેલેન્જ છે કે આવનારા 1.25 વર્ષની અંદર તમારી લાઈફની અંદર એક ટ્રાન્સફોર્મેશન, રૂપાંતરણનો, અદ્ભુત રૂપાંતરણનો એ પણ પોઝિટિવ પીરિયડ આવશે અને તમને સિદ્ધિઓ સફળતાઓ તમારા ચરણ અને શરણ મળશે એવું હું આ સ્ટુડિયોમાંથી કથન કરું તમારા માટે. મારા અશોકભાઈ કેમેરામેન તરફથી ખૂબ જ શુભેચ્છાઓ, બેસ્ટ લક, ઓલ ધ બેસ્ટ. પંકજભાઈ, ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે દર્શક મિત્રોને આજે આપણે ઘણા બધા સવાલ લીધા છે અને એમાં તમે ખૂબ જ સ્પષ્ટ, અસરકારક અને સાચા માર્ગદર્શન એમને આપ્યા છે. પંકજભાઈ, કાર્યક્રમ સમાપન કરવાનું આપણને સિગ્નલ મળી ગયું છે, એટલે અહીંયા રજા લેવી પડશે દર્શક મિત્રો, અને આ સાથે જ મને અને પંકજભાઈને કાર્યક્રમ સમાપન કરવાની રજા આપશો. નમસ્કાર. જ્યોતિષ એક વિજ્ઞાન કાર્યક્રમ અંતર્ગત સટીક ઉત્તર અને માર્ગદર્શન આપશે જ્યોતિષ શાસ્ત્રી ડોક્ટર પંકજ નાગર. આપ આપના સવાલોની સાથે પોતાનું નામ, જન્મ તારીખ તેમજ જન્મકુંડળી સહિતની માહિતી
વોટ્સઅપ કરી શકો છો અમારા આ નંબર પર. આપના પ્રશ્નોના ઉત્તરો ડોક્ટર પંકજ નાગર આપશે કાર્યક્રમ જ્યોતિષ એક વિજ્ઞાનમાં.